સ્વાગત છે મારા એક નવા વ્લોગ ઉપર। તો અટમી વ્લોગ હું સ્ટાર્ટ કરું છું 5 વાગે। તમને હેરખું દેખાતું હશે 5 વાગે સ્ટાર્ટ કરું છું। કેમથી મારે તો 3 વાગે વ્લોગ હાલતો કરવાનો હતો, પણ મારે વાળ કપાવવાના હતા એટલે ગામમાં ગયો તો ને મને એમ લાગતું હતું ગામ હું તમને ગામ પણ બતાડી દઉં, પણ હું મોબાઈલ લેતા જ ભૂલી ગયો હતો એટલે ગામ પણ ન બતાડ્યો। એટલે આટાણમી હું બ્લોગ હાલતો કરું છું। તો પહેલાં હું નાતા હું ને પછી તમને ડાયરેક્ટ મળું ને પછી ખેતરમાં જોઈએ ખેતરમાં શું કામ થાય છે ને હું તમને બધી બતાડીશ। પહેલાં હું નાતા હું પછી આવી ગયો છું ખેતરમાં નાઈ ધોઈને। તો જોયું તમે કોઈને નથી, હું ખાલી નાઈને આવી ગયો છું ખેતરમાં ને આ ખેતરમાં તમે જોઈ શકો છો કેવી શાંતિ છે ને કેવું મસ્તીનું ખેતર થઈ ગયું છે। કેમથી હવે ભર હતા એ કાલે મેં તમને બતાવ્યું હતું કે ફેસર આવીને એને કાઢી ગયું છે, તેની ભૂકી કંઈક એટલી નીકળી ને હું તમને હેરખેથી બતાડી દઉં। એમથી આ આગલો કેમેરો છે એટલે પાછલા કેમેરાથી હું તમને બતાડી દઉં હું છે ને હું નહીં। આગલા કેમેરામાં બહુ કંઈ મજા આવે નહીં શૂટ કરવાની, એટલે હું તમને પાછલા કેમેરામાંથી તમને બતાડી દઉં હું છે ને હું નહીં। હાલ તો થઈ ગયો છે પાછલો કેમેરો અને આ એટલી કંઈક ભૂકી થઈ છે એટલી ને જે અહીંયા વીટી ગલા છે એમાં ચૈણા છે કે કેટલા ચૈણા છે અને અહીંયા તો હાવ શાંતિ ને હજી તો પેલા નાના છે એને તો હજી તો કાઢવાની વાર લાગશે। માંડવી બિચાડીક નાની છે એમાં ડુંગરેથી પણ નીકળી ગઈ। તો ખાલી બે જ વસ્તુ છે, એક ચૈણા ને એક માંડવી, પછી આમાં કંઈક વાવી દે હે એ કંઈ ખબર નહીં આમાં શું હોય છે। તો આમાં પપ્પાને મારા મમ્મીને મમ્મીને બા તો આમાં જે નાના ચૈણા છે એમાં નેદે જે નેદ હોય ને એ નેદે એમાં પપ્પા પાણી વારે તો ત્યાં થોડોક એવો શૂટ લઈને તમને બતાડી દઉં। તો મેં થોડોક એવો 40 મિનિટનો વિડીયો બનાવીને મેં તમને બતાડી દીધો કે હું છે ને હું નહીં। તો તમને ગમ્યું હોય તો તમારી મરજી, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો। તો હજી નહીં પણ 100 સબસ્ક્રાઈબરની નજીક છે તો 100 સબસ્ક્રાઈબર કરી દો, થતા હોય તો કરી દો, નકર ભલે એટલા હાલ છે આપણે, પણ 100 સબસ્ક્રાઈબર થઈએ તો સારું। આમ તો મારે 1K પૂગવું પણ હજી તો હોય નથી ચાનું 1K ની હું ક્યાં વાત કરું। તો હો તો કરો દો, હોમાં કંઈક 70 સબસ્ક્રાઈબર કંઈક ઘટે હવે તે કરી દો ને માંથી કંઈક વાતું કરી અહીંયા સેઠ સંભળાય પડઘા પડે ને બીજું કંઈ છે નહીં। હવે આંબા થોડા ફૂટવા માંડ્યા અને ક્યાંક તો ખાખડી પણ આવી ગઈ, એવું કંઈક છે આંબાનો હાલ। આજે એક આંબાનો ઘરાક આવ્યો હતો આંબા લેવા, એને કીધું કે હું થોડાક દિવસ પછી પાછું હું જોઈ જાઉં હું છે ને હું નહીં। તે એ તો આપણે બહુ કંઈ ખાસ ખબર હોય નહીં કે હું હાલે વેચાણો કે નહીં, આપણે કંઈ ખબર વેચાય તો ખબર પડી જાય, હું તમને પણ કહી હતી। અહીંયા ગોડાઉનમાં હવે આખી કયા પેલા માંડવ્યું હતું પણ એ માંડવ્યું હવે અડધું ઢોર ખાઈ ગયા હતા અને થોડું વધ્યું હતું ને એ ઉકેડામાં નાખી દીધું, એનું ખાતર થઈ ગયા છે। અને અહીં મારો અવાજ નહીં પણ દિવાલમાં ભટકાય એટલે ડાયરેક્ટ ડબલ અવાજ આવે, તો બરાબર જઈને વાત કરીએ। બીજું કંઈ
નવીન છે નહીં બીજું આમાં એટલું જ હતું. સવારે એ વ્લોગ હાલતો નહોતો કર્યો કેમથી સવારે બહુ કંઈ મેં ઉતાર્યું નહોતું અને મેં તમને કીધું હતું એક મિનિટ લગીનું પકડી કે હાથમાં કંઈક થઈ જાય તો અટણ હું બીજા હાથમાં પકડીને વ્લોગ કરું. જોઈએ આરો અને મંતુડીને બધે શું કરેલ. તો તમને હવે ડાયરેક્ટ ઘેરે જ મળી. આમ તો ઘેરે તો પગી ગયો ચાલો ત્યાં લગીને હું તમને બતાડી દઉં ફટાફટી હાલો. હે ક્યાંય નહીં ઘેરે. મને ખબર હોય યાર છેલ્લા રૂમમાં જોઈએ શું કરે કાક મોબાઈલ તે આખો દી શોર્ટ્સ જોતો હોય ને આખો દી ક્યાં જવું તો શું જોઈએ કઈ નહીં હવે જવાનું છે દૂધ દેવા તો દૂધ લઈને તો હું વ્લોગ ન બનાવી શકું થોડોક એવો બન્યો 5 કે 4 મિનિટનો. તો તમને વ્લોગ ગમ્યો તો લાઈક છે સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ને ક્યાં લગે બાય બાય.